નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5 વિષય ગુજરાતી એમાં આપણે પાઠ છઠ્ઠો નર્મદા મૈયા એ ચાલુ છે અને આપણે એમાં 1 થી 16 પ્રશ્નના સવાલ જવાબ તમે તમારી આ બુકમાં લખેલા છે અને મેં તમને આગળ કીધું એમ કે આ પાઠનો વિડીયો તમારે એપ્લિકેશનમાંથી જોઈ લેવાનો છે. અને હવે આપણે પ્રશ્ન 36માં પહોંચેલા છીએ. પત્ર લેખન કરવાનું છે. મેં તમને પત્ર લેખન વિશે થોડી ઘણી માહિતી આપી દઉં છું. તો કંઈ પણ ને તમે પત્ર લખો તો સરનામું હંમેશા તમારું જ હોવું જોઈએ. તો તમારું સરનામું તમારે નાખવાનું છે. અને તમે કોને પત્ર લખો, મિત્રને લખો છો કે પછી તમારા કોઈ કુટુંબીજનોને પત્ર લખો છો, તો એનું પહેલાં પછી સંબોધન કરવાનું છે અને એને પ્રણામ કે નમસ્તે દ્વારા એને સંબોધન આપવાનું છે. તો આપણે શરૂ કરીએ. પહેલાં જોઈએ પ્રવાસ શેનો આપણે પત્ર લખવાનો છે. તો સૂચના વાંચી લઈએ. 36મું, તમે કરેલા પ્રવાસનું વર્ણન કરતો પત્ર તમારા મિત્રને લખો. તમે પ્રવાસ કરેલો છે અને તમે વર્ણન કરો કે તમે કઈ રીતે તમે પ્રવાસમાં શું કર્યું છે, તમે એનું આયોજન કઈ રીતે કર્યું હતું, તમે ફરવા ગયા ત્યારે કયા સ્થળે તમે કયા સ્થળની મુલાકાત લીધી છે, એ વિશે તમે તમારા પત્ર દ્વારા તમારા મિત્રને કહી શકો છો. તો હવે જોઈએ, શરૂઆત કરીએ. અહીંયા આપણને જમણી બાજુ પહેલાં એડ્રેસ લખવાનું છે. તમારી બુકની જમણી બાજુ તમારી સામે. તો તમારું નામ પહેલાં અટક લખો કે પછી તમારું નામ લખો, પછી તમારી સોસાયટીનું નામ અથવા તો તમારા બ્લોક નંબરનું નામ અને પછી તમારી સોસાયટીનું નામ, એડ્રેસ લખવાનું. પછી તમે ક્યાં રહ્યો છો, સુરત, કામરેજનો પિનકોડ નંબર લખી શકો છો, પછી સુરત લખી શકો છો અને તાજની તમે જે પત્ર લખો છો એની તારીખ લખવાની છે. હવે આપણે પત્ર લખતી વખતે એને આપણે સંબોધન કરવાનું છે. જે મિત્રને તમે પત્ર લખો છો તો તેને નામ દ્વારા આપણે એને સંબોધન કરવાનું છે. તો શું લખવાનું છે? ડાબી બાજુ પ્રિય મિત્ર પંકજ. તમે કંઈ પણ મિત્રનું નામ લખી શકો છો. તો આપણે પત્રની શરૂઆત કરીએ. તારો પત્ર મળ્યો. એ જાણીને આનંદ થયો કે તું વાર્ષિક પરીક્ષાનું પરિણામ સારું આવ્યું છે. તારું વાર્ષિક પરીક્ષાનું પરિણામ સારું આવ્યું છે. તને ખૂબ ખૂબ અભિનંદન. અને ઉદ્ગાર ચિહ્ન આપણે કરવાનું છે. અભિનંદન આપીએ છીએ, કોઈ શુભેચ્છા પાઠવતા હોય ત્યારે ઉદ્ગાર ચિહ્ન આવે. પછી પાછો પેરેગ્રાફ પાડવાનો છે. અમે કચ્છના પ્રવાસે ગયા. જ્યાં તમે પ્રવાસે ગયેલા હોય છે એ સ્થળનું નામ લખવાનું. અમે કચ્છના પ્રવાસે ગયા હતા તેની વિગત અને વિશેષતા જણાવવા માટે પત્ર લખ્યો છે. અમે પરીક્ષા પૂરી થઈ એના બીજા દિવસે કચ્છ ફરવા ગયા હતા. અમે કચ્છના નાના અને મોટા રણ બંનેની મુલાકાત લીધી. કચ્છમાં એક નાનું રણ છે અને મોટું રણ છે, એ બંનેની મુલાકાત લીધી હતી. એ રણની વિશેષતા એ છે કે ત્યાં ક્યાંય રહેતી નથી, છતાં રણ છે. કચ્છનું સફેદ રણ ચાંદની રાતમાં ખીલી ઉઠે છે. હવે જોઈએ પેરેગ્રાફ પાછો પાડો. પછી અમે કચ્છના માતાના મઠ, કોટેશ્વર મંદિર અને હાજીપીરની દરગાહની પણ મુલાકાત લીધી હતી. કાળા ડુંગર પર આવેલા ગુરુ દત્તાત્રેયના મંદિર પર પણ અમે ગયા હતા. માંડવીના દરિયા કિનારે ખૂબ મજા કરી. આ બધા કચ્છના આજુબાજુના સ્થળો છે. ત્યાં માતાનો મઠ આવેલો છે, કોટેશ્વર મંદિર છે, પછી હાજીપીરની દરગાહ આપણને આવેલું છે, કાળો ડુંગર છે, ત્યાં બધા. અને કાળા ડુંગર ઉપર જે ભગવાન દત્તાત્રેયનું મંદિર ત્યાં આવેલું છે. અને માંડવીમાં મોટો દરિયા કિનારો આવેલો છે. જૈન મંદિર પણ ગયા હતા. ભુજિયા ડુંગર ઉપર વસેલા ભુજ શહેરની મુલાકાત પણ લીધી હતી. ત્યાંની મ્યુઝિક, મહેલ, સ્વામિનારાયણ મંદિર પણ ગયા હતા. કંડલા બંદરની પણ મુલાકાત લીધી હતી. જ્યાં કંડલા નામનું બંદર પણ આવેલું છે. આમ અમે 5 દિવસ ત્યાં પસાર કર્યા, એની ખબર પણ ન પડી. હવે જોઈએ, પેરેગ્રાફ લખવાનો છે. પાછો પેરેગ્રાફ છે. હવે પછી આપણે જે વ્યક્તિને આપણે એના ઘરમાં જે છે એને આપણે પ્રણામ કરાવવાના છે અને જે નાના હોય છે એને આપણે એના બહાર મોકલવાના છે. ફરી કોઈક વાર આપણે સાથે ત્યાં જઈશું. તારા મમ્મી પપ્પાને મારા પ્રણામ.
મિત્તલને મારી યાદ, પણ એની નાની બેન જે હોય છે એને યાદ કરે છે. હવે કોણ લખે છે? તો લિખિતન તારો મિત્ર. તો પહેલાં તમે લખો છો એટલે તમારું નામ જ લખવાનું છે. હવે આપણે જોઈએ 37મું. નદી વિશે 10-12 વાક્ય તમારી નોટબુકમાં લખો. નિબંધ આપણને આપેલા છે, નદી વિશે આપણે નિબંધ લખવાનો છે. તો તમે તમારી બુકમાં તમે આ નિબંધ લખી શકો છો અલગથી. તો જોઈએ, નદી કુદરતનું ઉત્તમ સર્જન છે. નદીને લોકો લોકમાતા પણ કહે છે. નદી છે એ કુદરતનું સર્જન કરેલું છે. નદીનું, અને નદી છે એ લોકોની માતા છે. નદી પર્વતમાંથી નીકળે છે. ક્યાંથી નીકળે છે? પર્વતમાંથી. નદીઓ લોકોની જીવાદોરી કહેવાય છે. તે ખેતી માટે પાણી પૂરું પાડે છે. તો તેની ફળદ્રુપ અને કાંપવાળી જમીનમાં ખેતીનો પાક સરસ પાકે છે. નદી માણસો, પશુ પંખી સૌની પાણીની જરૂરિયાત પૂરી પાડે છે. સિંચાઈ માટે પાણી પૂરું પાડે છે. નદીના કિનારા પરની કુદરતી શોભા આપણને આનંદિત કરી મૂકે છે. તેના કિનારા પર ધાર્મિક સ્થળોનો ખૂબ સરસ વિકાસ થયો હોય છે. તમે નર્મદા વિશે પણ લખી શકો છો, જે આજે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી નદી પર બંધ બાંધીને તેના પાણીનો સંગ્રહ કરી. અત્યારની આ બધી આધુનિક ટેકનોલોજી છે, તો નદી ઉપર પાણીનો બંધ બાંધવામાં આવે છે અને પાણીનો સંગ્રહ કઈ રીતે કરવો એ પણ કરવામાં આવે છે. સંગ્રહ કરી જરૂરિયાતના સમયે તેનો ઉપયોગ કરવામાં આવે છે. જો નદીમાં પાણી ખૂટી જાય તો આ સંગ્રહ કરેલું પાણી હોય છે એ બીજા વર્ષે કામ આવી શકે. આમ નદીનું પાણી સૌ સજીવો માટે ખૂબ ઉપયોગી છે. તેથી તેને સ્વચ્છ રાખવું, સાચવવું એ આપણી નૈતિક ફરજ અને જવાબદારી છે. નદીની અંદર જે નાના મોટા જીવો જંતુઓ રહે છે એને પણ આપણે નદી એને પણ પાણી પૂરું પાડે છે. હવે જોઈએ 38મું. પર્યટનની મજા વિશે નિબંધ તમારી નોટબુકમાં લખો. તમે જે પર્યટન એટલે કે પ્રવાસ, તમે નજીકના સ્થળોમાં તમે પ્રવાસ કરેલો હોય છે એ તમે તમારી બુકમાં કંઈ પણ તમે ગયા હોય એ તમારી બુકમાં તમારા અનુભવો તમારી નોટબુકમાં નિબંધ દ્વારા એમાં શેર કરવાના છે. તો આપણે અહીંયા જોઈએ નમૂના પ્રમાણે, પર્યટન એટલે નજીકના કે દૂરના સ્થળોનો પ્રવાસ. રોજિંદા જીવનમાંથી અમુક સમય પોતાના અને પોતાના પરિવાર માટે કાઢીને અમુક જગ્યાની મુલાકાત લેવાની ખૂબ મજા આવે છે. પર્યટનમાં આપણે પરિવાર સાથે વિવિધ સ્થળની મુલાકાત અને આનંદ મસ્તી કરી સમય પસાર કરીએ છીએ. પર્યટન કરવાથી આપણને જે તે સ્થળની પૂરેપૂરી માહિતી મળે છે. ધાર્મિક સ્થળે જવાથી આપણી ધર્મ ભાવના સંતોષાય છે, મનને શાંતિ મળે છે. ઐતિહાસિક સ્થળે ફરવાની મજા પણ આનેરી છે. ભારતના ભવ્ય ભૂતકાળને જાણવાની, સમજવાની અને ગૌરવ લેવાની સોનેરી તક મળે છે. એક ક્ષણે ભારતીય હોવાનો ગર્વ થાય છે. પછીનો પેરેગ્રાફ છે, બાળકોને સૌથી વધારે ફરવાની મજા તો ત્યાં જ આવે છે જ્યાં તેમની જિજ્ઞાસા સંતોષાય, જ્યાં તે હળીમળીને હળવા ફૂલ થઈ જાય. જોકે પર્યટનની મજા બાળકો સાથે સૌથી વધારે આવે છે, કેમ કે તેમની સાથે મોટા પણ બાળક બની મજા માણે છે. પર્યટન દરમિયાન જે તે સ્થળની સંસ્કૃતિનો પરિચય અને અનુભવ થાય છે. જે તે સ્થળના લોકોના ખાનપાન, રહેણી કહેણી, રીત રિવાજો જાણવાનો સમય મળે છે અને ત્યાંની વિશેષતાનો પણ ખ્યાલ આવે છે. પર્યટન આપણને કંઈક અલગ કરવાની અને ફરવાની મજા લેવાની તક આપે છે. આમ પર્યટનની એક આગવી અને અનોખી મજા હોય છે. તો આપણે 2 નિબંધ કર્યા છે અત્યારે અને એક પત્ર લેખન આપણે કરેલો છે. તો તમારે આ પૂરીને વાંચવાનો છે અને સમજવાનો પણ છે. અને આપણે આજે આ પાઠ નર્મદા મૈયા એ પૂરો કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણને ગીત આપેલું છે, ઉર્મી ગીત. 7મું છે અલ્લક દલક. એ આપણે પછીના વિડીયોમાં જોઈશું. થેન્ક યુ.